ప్రణివేశరమణీయదర్శనం మందహాసరుచిరాననాంబుజం పూజితం సురనరోత్తమేర్ముదా ధర్మనందనమహం విచింతయే. ఓం అవతారిణే శ్రీ స్వామినారాయణాయ నమో నమః. శ్రీ సహజానందాయ నీలకంఠాయ చ నమో నమః. శ్రీ గురుచరణ కమలేభ్యో నమో నమః. బోలో శ్రీ స్వామినారాయణ భగవాన్ అని. శ్రీ హరే కృష్ణ మహారాజ్ అని జై. శ్రీ ఘనశ్యామ్ మహారాజ్ అని జై. કથા સાંભળનારા બધા જ ભક્તોને ખૂબ ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર પુર છઠ્ઠું તરંગ 58મું. આ તરંગમાં પણ ભાઈ રામદાસ સ્વામી સદગુરુ આત્માનંદ સ્વામીનું ઐશ્વર્ય અને પ્રતાપ ભગવાન શ્રીહરિને સંભળાવે છે. શ્રી હરિ કહત ફેર તેહી કહો પ્રતાપ હોય જે હમ ન દેખે સો તે હી કયો સુને સે દેખત તે. શ્રી હરિ કહત ફેર તેહી કહો પ્રતાપ હોય જે હમ ન દેખે સો તે હી કો સુને સે દેખત તે. ભગવાન શ્રીહરિએ ભાઈ એવા રામદાસ સ્વામીને ફરીવાર કહ્યું, આત્માનંદ સ્વામીનો જે પ્રતાપ હોય તે તમે મને કહો, કારણ કે મેં તો તેમને સાક્ષાત દેખ્યા નથી. અને હા, એમના પ્રતાપ અને ઐશ્વર્યને સાંભળવાથી એમના મને દર્શન થાય છે, દેખવા સમાન જ છે. કારણ કે નેત્ર શ્રોત્ર દૌ દ્વાર હે ભૂત દેખન વર્તમાન ભવિષ્ય વાત દેખન હિત હી અંતર દ્વાર રહાન. હમારી આંખ ઓર હમારે કાન એ દોનો ક્યા કામ કરતે હે? ભૂતકાલ વર્તમાન કાલ ઓર ભવિષ્યકાલ. વર્તમાન કો સમજના હે દેખના હે તો આંખો સે દેખ સકતે હો આપ. અભી ક્યા હો રહા હૈ, અભી ક્યા ચલ રહા હૈ, ઇસે જાનને ઓર દેખને કે લિયે આંખે ખુલ્લી હોની ચાહીએ. નેત્ર વર્તમાન કા જ્ઞાન કરાતે હૈ, કિતની અચ્છી વાત. શ્રોત્ર કાન ભૂતકાલ કા જ્ઞાન કરાતે હૈ. જૈસે હમને ભગવાન શ્રીહરિ કે રામદાસ સ્વામી કે આત્માનંદ સ્વામી કે દર્શન તો નહીં કહીએ હે, ઇન કથા કે માધ્યમ સે, ઇન શબ્દો કે માધ્યમ સે હમારે કાન હમારે બુદ્ધિ કો એક મેસેજ દેતે હે. ઉસ મેસેજ કે હિસાબ સે ભગવાન કે આત્માનંદ સ્વામી કે રામદાસ સ્વામી કે હમ દર્શન કર સકતે હે. કાનો સે ભૂતકાલ કા દર્શન હોતા હે, આંખો સે વર્તમાન કાલ કા દર્શન હોતા હે, और अंतःकरण से विचक्षण बुद्धि के द्वारा भविष्य काल का दर्शन होता है. कितनी अच्छी बात. देखिए भगवान श्रीहरि कहते हैं, आत्मानंद जी के मैंने दर्शन तो नहीं किए, लेकिन आप बताएंगे तो आपके शब्द के द्वारा कान से मैं उनके दर्शन कर लूंगा. कितनी अच्छी बात. सुने से देखत तेह, सुनने से मैं उनको देख लूंगा, उनके दर्शन हो जाएंगे. और इसीलिए तो हमारे यहां प्रत्येक इंद्रिय को ज्ञान का कारण कहा जाता है. इंद्रिय का एक नाम है करण. करण मतलब साधन. किसी भी पदार्थ का यथार्थ ज्ञान कराने में हमारी प्रत्येक इंद्रियां बहुत बड़ा रोल प्ले कर रही है. आप समझते हैं, कान से भी
बहुत कुछ ज्ञान हो सकता है। आंख हमारी मर्यादित है, आप कितना देख सकते हो बताओ विनय जी, कितना देख सकते हो इस मंदिर के भीतर का, बाहर कुछ देख सकते हो लेकिन कानों से, कितना ज्यादा सुन सकते हो, कितने दूर तक का सुन सकते हो, है कि नहीं? कितनी अच्छी बात, अपना शास्त्र में वर्तमान विषय एटलू सरस लख्यू छे, भूतकाल वर्तमान काल भविष्य काल, समय एक ज छे पर एक समय ना त्रण विभाग छे। नदीनु पानी तो एक सरखू छे, पानी तो पानी ज छे, तेम छता किनारा बदले एटले पानी ना प्रवाह नु नाम पण बदले, गंगा ना घाट नु नाम पण बदले, पानी तो एक सरखू तेम छता एना जुदा जुदा घाट जुदा जुदा नाम, एवी रीते समय नो एक ज प्रवाह, पण ए प्रवाह एना त्रण नाम पड्या, भूतकाळ वर्तमानकाळ भविष्यकाळ। अपना शास्त्रों ने नानी वात समझी लीए, बहुत समझवा जेवी वात छे। शू यस्टरडे इज हिस्ट्री, टुमोरो इज मिस्ट्री, भूतकाल कैसा है हिस्ट्री है, यस्टरडे इज हिस्ट्री और टुमोरो इज मिस्ट्री, एक रहस्य है उसको कोई खोल नहीं सकता अभी, लेकिन एंजॉय द प्रेजेंट, लिव इन द प्रेजेंट। भगवान के संत और भक्त हमेशा वर्तमान में ही जीने का प्रयत्न करते हैं। बहुत कुछ लोग ऐसे हैं जीवन में कुछ भूतकाल में ऐसी घटना घट जाती है तो उस घटना को याद करके सारी जिंदगी दुखी हुआ करते हैं। हमारे यहां कहा जाता है की हुई गलती इतना दुख नहीं देती, जीवन में की हुई गलती इतना दुख नहीं देती जितना दुख उस गलती को बार बार याद करके आदमी मिल पाता है। गलती से दुख थोड़ा ही होता है, उस गलती को मन में बार बार याद करके, उस भूतकाल को बार बार रिपीट करके, इसलिए उसका नाम पड़ा है भूतकाल। जैसे प्रेत है उसी तरह भूत है, उसको खोलो मत, गॉन इज गॉन, नो वन मेक्स इट, कहते हैं डन इज डन, नो वन मेक्स इट अनडन, वो अंडू हो ही नहीं सकता है, उसमें रिवर्स है ही नहीं। हां भूतकाल से कुछ सीखना चाहिए, वर्तमान में सावधान रहना चाहिए, भविष्य की चिंता छोड़नी चाहिए। आप सभी ने मंतव्य लिखा, त्रिविधम नरकस्येदम द्वारम नाशनमात्मनः कामः क्रोधस्तथा लोभस्तस्मादेतत्रयं त्यजेत्। काम क्रोध और लोभ तीनों दोष काल से जुड़े हुए हैं। किस तरह से? क्रोध कहीं भी होगा, कहीं भी होगा, किसी में भी होगा, भूतकाल से जुड़ा होगा। घटना घट चुकी हो गई, उस घटना का जो रिएक्शन हमारे भीतर उत्पन्न होता है उसी का नाम क्या है? क्रोध। क्रोध ऑलवेज रिलेटेड विथ पास्ट। लोभ लालच इज ऑलवेज रिलेटेड विथ फ्यूचर। आप समझ लेते हैं बहुत कुछ, हमारी लालच लोभ भविष्य काल साथ जोड़ायो छे, अने काम वर्तमान काल साथ जोड़ायो छे। तमे जो आंख ने कंट्रोल करी सको, तमे वर्तमान नी बे चार मिनिट जो सावधान रही सको तो काम ने जीती सको, भूतकाल ने समझी सकसो तो क्रोध ने कंट्रोल करी सकसो, अने भविष्य काल ने सारी रीते समझी सकसो आ जीवन नो निर्धार शू। पानी केरा बुदबुदा असमानुष के जात, देखत ही मिट जाएगा ज्यू तारा पर भात। पानी मा परपोटा थाय अने फूटे
એવી રીતે મનુષ્યનું જીવન પરપોટા જેવું છે. બુદબુદા એવ તો એસો મસકા એવ જંતુસો, મુક્તાનંદ સ્વામીએ પણ સત્સંગી જીવનના મહાત્મ્યમાં આજ લખ્યું. પાણી કા બુલબુલા હે કબ ફૂટે ક્યા ભરોસા, ઇતરા ના જિંદગી પર. એટલા માટે કેટલી સરસ વાત આવી, વર્તમાનમાં જીવતા શીખીએ, ભવિષ્યકાળની ચિંતા છોડીએ, ભૂતકાળમાં જે ઘટનાઓ ઘટી ગઈ એમાંથી કંઈક સારો બોધપાઠ લઈ આપણા જીવનને સારા માર્ગે આગળ વધારીએ. ભગવાન શ્રીહરિ રામદાસ સ્વામીને કહે છે, સ્વામી આંખ જેમ જોવાનું કામ કરે છે એમ નેત્ર પણ જોવાનું કામ કરે છે. ભૂતકાળને જોવા માટે નેત્રનો પ્રયોગ થાય. આપ મને આ મીઠી વાતો સંભળાવો. ત્યારે ભાઈ રામદાસ સ્વામી મહામુનિ એવા આત્માનંદ સ્વામીની બીજી વાતો કહેવા લાગ્યા. ભાઈ સ્વામીએ કહ્યું, હું જેટલી વાત જાણું છું તેને સંક્ષેપમાં કહું છું. મહારાજ, સ્વામી આવી રીતે વિચરણ કરતા કરતા અયોધ્યામાં આવ્યા ત્યારે તેમણે મનમાં વિચાર્યું, આ જગ્યામાં જો રહીએ તો અહીંની બધી રીતભાત જાણવામાં આવે. થોડી ગઈકાલની વાત આપણે જાણી લઈએ. સ્વામી અયોધ્યા પધાર્યા છે, એક આશ્રમ છે, એક પવિત્ર જગ્યા છે, પણ પાખંડથી ભરપૂર છે. ભગવાન અને ભગવાન જેવા મોટા પુરુષ એણે બે કામ કર્યા છે, સત્યની રક્ષા કરી છે, અસત્યનો નાશ કર્યો છે. આ કામ ભગવાન અથવા ભગવાન જેવા મોટા પુરુષો હોય એમણે કર્યું છે. આત્માનંદ સ્વામીએ જોયું કે ધર્મસ્થળ છે, ધર્મભૂમિ છે, પણ ધર્મનો આંચળ ઓઢીને અધર્મ પોસાઈ રહ્યો છે. અધર્મને મારે ખુલ્લો કરવો પડશે. ખરેખર શું હતું, ત્યાં કહેવામાં આવતું, લોકોને ભય દેખાડવામાં આવતો, આ જગ્યામાં બીજો કોઈ રહી ન શકે, રાત્રે બધાને કાઢી મૂકવામાં આવે, રાત્રે દૂધપાક ને માલપુડા, સારી સારી રસોઈ, સારું સારું મિષ્ટાન જમવામાં આવે, યાત્રિકોને લૂંટી અને પોતાનું પેટ ભરવા માટે આવી રીતે ધર્મની પ્રવૃત્તિ થતી હતી. ધર્મની અંદર ધતિંગ હતું, પુણ્યના કાર્યમાં પાખંડ ભળેલું હતું. આત્માનંદ સ્વામી જાણી ગયા. સ્વામીને થયું, અહીંયા રહીશું ને તો ખબર પડશે આ ધર્મસ્થળ કેવું છે. મહંત કોઈ અભ્યાગતને રાત રહેવા દેતા નથી, પણ સ્વામીએ નક્કી કર્યું અમારે તો રહેવું જ છે. એટલે આત્માનંદ સ્વામીએ તો એવી દેશી કાઢી, માનો તેમનો અંત સમય આવી ગયો ન હોય એવા બીમાર થઈ ગયા. મારાથી તો ચલાશે જ નહીં, મારાથી તો ક્યાંય જવાશે જ નહીં. ત્યારે તેને સાધુ માનીને, દયા કરીને મહંતે રાત રોકાવાની રજા આપી. આત્માનંદ સ્વામીને એકલા જ છે એમ જાણીને તેમને કહ્યું નહીં કંઈ, અને મહંતને થયું આ એકલો છે, શું કરી લેવાનો, આપણું શું બગાડી શકશે. દયા ખાધી, ત્યાં રહેવાની રજા આપી, અને બરાબર સાંજ થઈ. સાંજે શીતળ એટલે કે શયન આરતી થઈ ત્યારે સંતોને જમવા માટેની પંગત થઈ. માલપુડાને દૂધપાક બનાવ્યો હતો, બધા સંતોને પીરસાતું હતું, ત્યારે આ મહામુનિને પણ જમવા બેસાડ્યા. કોઈ દયા કરીને કહ્યું, પેલા વૃદ્ધ સાધુ આવ્યા છે, મરવા પડ્યા છે, બોલાવો બોલાવો. એને બેસાડ્યા, દૂધપાક પીરસ્યો. સ્વામી બૂમો પાડવા લાગ્યા, અરે આ શું છે, આ શું છે. મહામુનિએ દૂધપાકમાં જોયું તો અગણિત ઈયળો ચાલતી હતી. બાજુમાં બેઠેલા બધા સંતો એમને મહામુનિને કહ્યું કે તમે બધા જુઓ તો ખરા, આ શું છે. ત્યારે સાથે બેઠેલા સાધુઓ એ બધા પૂછવા લાગ્યા, તમે કેમ જમતા નથી, આ તો દૂધપાક છે. ત્યારે મહામુનિએ કહ્યું, પણ આ દૂધપાકમાં જુઓ, આમાં ઈયળો દેખાય છે, અનંત જંતુ દેખાય છે, મારાથી આવું કેમ ખવાય. આસપાસ બેઠેલા સાધુ જોવા આવ્યા, પાત્રમાં અસંખ્ય જંતુઓ દેખાતા હતા, ઈયળો દેખાતી હતી. પછી બધો દૂધપાક ઢોળી નાખ્યો, બધા નિરાશ થઈ ગયા, એકલા માલપુડા ખાધા. આવી રીતે આત્માનંદ સ્વામીએ પ્રતાપ દેખાડ્યો હતો. શા માટે, જમવામાં જે લોકો પંક્તિ ભેદ કરે છે તેને આવું પાપ લાગે છે.
આપણા શાસ્ત્રોમાં પંક્તિભેદ એ બહુ મોટું પાપ છે. તમારા ઘરમાં 5 કે 15 માણસો રહેતા હોય, એમાં 2 જણા માટે સારું ભોજન થતું હોય ને બીજા બધા માટે નરસું ભોજન થતું હોય, તો એમાં કોઈકનો આત્મા બળતો હોય, કોઈક દુખિયારો જીવ હોય, એની બધી બળતરા પેલું જે સારું ભોજન કરનારા છે ને. એટલા માટે ગીતાજી પણ એમ કહે છે, એકલો ખાય છે તે પાપ ખાય છે. મંદિરોની પણ આ પરંપરા છે. હમણાં 2 દિવસ પહેલા ગુરુજીએ સંતોની સભામાં એટલી સરસ વાત કરી હતી કે આપણા શાસ્ત્રમાં પંક્તિભેદનો એટલો મોટો દ્રોહ લખ્યો છે. સાથે રહેતા હોય મંદિરમાં તો જે કોઈ આવે, નાના આવે કે મોટા આવે, બધાને એક સરખું ભોજન મળવું જોઈએ, આ મંદિરોની વ્યવસ્થા હોવી જોઈએ. હા, કોઈ VVIP માણસ આવ્યા હોય એને આપણે ટેબલ ખુરચી ઉપર બેસાડી પ્રેમથી પીરસીએ જુદી વાત છે, પણ એના માટે સારું ભોજન, અને કોઈ સામાન્ય ભક્ત આવ્યા હોય એના માટે હાવ નબળું ભોજન, અને જે કંઈ આપતા જ ન હોય સેવા ન કરતા એવા હરિભક્ત માટે હાવ એને કાઢી મૂકીએ ભૂખ્યાને તરસ્યા મંદિરમાંથી. કારણ કે ભગવાન તો દરેકમાં બેઠા છે. દુનિયાની અંદર જે ભેદભાવો છે એ ભેદભાવ જ્યાં નથી એનું જ નામ તો ભગવાનની ભૂમિ. ભગવાનના મંદિર માટે તો સુની ચેવ સ્વપાકે ચ પંડિતઃ સમ દર્શિનઃ, ત્યાં દરેકની માટે આદરની ભાવના હોવી જોઈએ. જ્યાં જમવામાં આવી રીતે પંક્તિભેદ થતો હોય એ મહાપાપ છે. સાધુની જગ્યામાં આવી રીતે પંક્તિભેદ થતો હતો એ પંક્તિભેદને દૂર કરવા માટે આત્માનંદ સ્વામીએ આવું ઐશ્વર્ય દેખાડ્યું અને બધાને સમજાવ્યું કે આવી રીતે તમે એકલા એકલા સારું ખાશો, બીજા યાત્રિકો આવે એને તમે ભગાડી મૂકશો, એને કાઢી મૂકશો આ સ્થળમાંથી. તમે તપસ્વી છો એમ જણાવીને એનાથી તમારું તપ નહીં પણ તમારું પાપ ભેગું થાય છે અને આ પાપ તમારે ભોગવવું પડશે. આવું મહામુનિ આત્માનંદ સ્વામીએ તે સહુને કહ્યું અને પછી રાત્રે ચૂપચાપ સૂઈ રહ્યા. ભાઈરામદાસ સ્વામી બીજી વાત કરે છે. એક વખત આ દેશમાં માર્ગી સંપ્રદાયવાળાએ મંડપ ઊભો કરીને મોટો મેળો કર્યો હતો. તેમાં આત્માનંદ સ્વામી વગર બોલાવ્યા ગયા. હરિલ્યામૃત ગ્રંથમાં આ વાત અતિ વિસ્તારથી આવે છે. વાત એવી હતી કે આહિરોના ગુરુ હતા, બધા ભેગા થયા. માર્ગી પંથના સાધુઓ બાવાઓ કહેવાતા બાવાઓ હતા, ખાલી ભાંગ ગાંજો ચલમ. તમારી દેશી ભાષામાં તમે જે પાર્ટી કરો એવી પાર્ટી, એવી મહેફિલ મેળાના નામે થઈ હતી, ધર્મના નામે થઈ હતી. અસંખ્ય માણસો ભેગા થયેલા. આત્માનંદ સ્વામી આહિરોના ગુરુ હતા. સ્વામીને આ વાત જાણવા મળી. સ્વામીને થયું કે આપણે આવા કપડાં પહેરીને જશું તો તો આપણને કોઈ રાખશે નહીં, આવવા દેશે પણ નહીં. સ્વામીએ વેશ પલટો કર્યો. વિહારીલાલજી મહારાજે અતિ વિસ્તારથી આ વાત લખી છે. સ્વામીના 2 શિષ્ય હતા, મુક્તાનંદ અને ઝુક્તાનંદ, એ બંનેને સાથે લીધા. કપડાં બદલી નાખ્યા, દરબાર જેવા કપડાં, રાજા મહારાજા જેવા કપડાં પહેર્યા, હાથમાં શસ્ત્રો લીધા અને આહિરોના ટોળાની સાથે ભળી ગયા. ઘોડાઓ લઈ મેળામાં આવ્યા, ત્યાં ઉતારો કર્યો, ત્યાં રોકાયા. પણ મેળાની અંદર વાત ફેલાવા લાગી. વિહારીલાલજી મહારાજે અતિ સરસ લખ્યું છે કે હંસ ગમે એટલો છુપાવા જાય તો પણ હંસ એ અલગ પડી જ આવે છે, બગલાને હંસ ક્યારેય એક થતા નથી. જમવાનો સમય થાય, હંસ અને બગલા ભેગા બેઠા હોય, દૂરથી દેખાય નહીં, પણ જમવાનો સમય થાય એટલે બંનેની જાત જુદી પડી જાય. એ બગલો ને હંસલો રે, હે રંગે રૂપે એક છે જી. બગલો અને હંસલો, કોયલ અને કાગડો દેખાવમાં એક સરખા હોવા છતાં બોલવાનો સમય આવે ને ત્યારે બંને જુદા પડી જાય. એમ સંત અને અસંત ઉપરથી એક સરખા દેખાય. આત્માનંદ સ્વામી એમના શિષ્યો વેશ પલટો કરીને કપડાં બદલીને મેળામાં આવ્યા હતા, પોતાના શિષ્યો આહિરોને સાચું સમજાવવા માટે, સાચું દેખાડવા માટે અને બીજાનું ધતિંગ ખુલ્લું પાડવાને માટે. પણ થયું શું? વાત ફેલાણી. એ માર્ગી પંથના બાવા હતા,
જેણે મેળો કર્યો હતો ત્યાં વાત આવી કે આપણા મેળામાં કોઈક એવા આવ્યા છે સુગવાળા, બહેનોથી દૂર રહે છે, બહેનો નજીક આવવા દેતા નથી, ભાંગ ચલમ કે ગાંજો પીતા નથી, કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા નથી, કરવા દેતા પણ નથી, અને માર્ગી બાવાઓને ફાળ પડી, નક્કી આ કોઈ પાખંડી છે. આ બાવો આવા લોકો વ્યસન છોડાવવાની વાત કરશે, આપણે અહીંયા તો મહેફિલ જામી છે. જીસને નહીં પી ગાંજે કી કલી, ઉસ લડકે છે તો લડકી ભલી, બીડી તો સ્વર્ગ કી સીડી. જ્યાં વ્યસન કરવાનું અને કરાવવાનું પ્રતિપાદન થતું હોય ત્યાં જે સત્યવાદી હોય ને એ પાખંડી લાગે. આ કળિયુગનું કૌતુક જ મોટું એ છે કે કળિયુગમાં સત્ય એ અસત્ય દેખાય છે. સ્વામી તો પોતાના શિષ્યો સાથે આવ્યા છે જોવા માટે, શિષ્યોને સાચું સમજાવવા માટે, પરંતુ બન્યું છે એવું આ માર્ગી બાવાઓને ખબર પડી, તાબડતોબ ત્યાં આવ્યા, ધમકી આપી. આત્માનંદ સ્વામીને કેવી ધમકી આપીને કાઢી મૂક્યા છે વિહારીલાલજી મહારાજે હરિલામૃત ગ્રંથમાં લખ્યું, આમાં ટૂંકમાં છે સંક્ષેપમાં. પેલા તો ઠપકો આપ્યો, તમને કોણે બોલાવ્યા છે, કોણે આમંત્રણ આપ્યું છે? અરે ભાઈ પૂછો આ બધા આહીરોને, આમંત્રણ પત્રિકા મોકલાવી છે તમે? લખ્યું છે તમારા સગા સંબંધી સ્નેહીને લઈને આવજો, એ આહીરોને અમે સગા છીએ, અમે સ્નેહી છીએ, માટે અમે એમની સાથે આવ્યા છીએ. અને આત્માનંદ સ્વામીને કીધું છે તમે અત્યારે અત્યારે નીકળી જાઓ, ધક્કા મારીને અપમાન કરીને કાઢી મૂક્યા. આત્માનંદ સ્વામી ચાલી નીકળ્યા, આહીરો પણ એમની સાથે ચાલી નીકળ્યા, સ્વામીના શિષ્યો હતા એ પણ ચાલી નીકળ્યા. ચાલ્યા ત્યારે સ્વામી એમ બોલ્યા, અમને કાઢી મૂક્યા છે તેથી હવે અમારા વિના તમે ખાઈ લો, આટલા દિવસ થયા પણ હજી સુધી મારા જેવો તમને નહીં મળ્યો હોય. પછી આત્માનંદ સ્વામી ત્યાંથી થોડા દૂર ગયા. એક સાચા સાધુનું અપમાન થયું, એક સાચા સાધુની હડધૂત કરીને કાઢી મૂક્યા, પરિણામ શું આવ્યું? ત્યાં તો થોડી વારમાં અપાર આંધી ચડી, તેમનો મંડપ બધો વિખાવા લાગ્યો, રસોઈમાં પુષ્કળ ધૂળ પડી અને મંડપના લાકડાઓ માથે પડવા લાગ્યા, કેટલાના માથા ફૂટી ગયા, ચારે બાજુ ભાગદોડ થઈ ગઈ, મેળાવડો જે જામ્યો હતો એ વેર વિખેર થઈ ગયો. મહામુનિનું આવું અપમાન કર્યું તેનું ફળ મળ્યું, બધાને ભાગવું પડ્યું. આત્માનંદ સ્વામીના આવા તો અનેક ચમત્કારો છે જે ગણે પાર આવે તેમ નથી. રામદાસ સ્વામી આત્માનંદ સ્વામીનું આ ઐશ્વર્ય સંભળાવે છે અને સાથે સાથે મોટા પુરુષો શું કામ કરવા માટે પૃથ્વી ઉપર પધારે છે એ પણ આની સાથે સ્પષ્ટ થાય છે. પાણીને દૂધ ભેગા થઈને એને છૂટા પડવા અઘરા છે. બસ આવી જ કંઈક દશા ધર્મ જગતની થઈ છે. ધર્મ જગતની અંદર અધર્મ એવો પેસી ગયો છે એને છૂટો પાડવો અઘરો છે. પૂજ્યપાદ ગુરુજીએ એટલી સરસ મજાની કથા કરી હતી, ભેખ પંડિત પિયર મારું રે તિયા, રહેવું લાગે મને સારું રે. કળિયુગમાં માયાએ નક્કી કર્યું છે કે ભેખ અને પંડિત એ મારું પિયર છે. અવિદ્યાને ત્યાં રહેવાનું ગમે છે, અવિદ્યાએ ત્યાં એવી ઝાળ બિછાવી છે. અરે નિષ્કુળાનંદ સ્વામીએ તો ત્યાં સુધી લખ્યું, કૃષ્ણ પધાર્યા કેડે ની વાત ભલે ભાગવતે ભાખી. શ્રીમદ ભાગવતમાં એવી વાત છે, માયા રાહ જોઈને બેઠેલી, ભગવાન કૃષ્ણ પૃથ્વી ઉપરથી જઈને પછી સપાટો બોલાવું. બહુ ધર્મનું સ્થાપન કર્યું છે ને, અધર્મનું ઉત્થાપન કર્યું છે ને, અધર્મ એવો છંછેડાયેલો, સર્પની પૂંછડી ઉપર તમે પગ મૂકો અને જેમ સર્પ ઊંચો થાય એમ માયા તાકીને બેઠેલી, અને ભગવાન શ્રી કૃષ્ણ અંતરહિત થયા અને આ પૃથ્વી ઉપર અધર્મ એવો આટો મારીને ચાલવા લાગ્યો. સ્વામી અતિ અદ્ભુત. મહામાયાએ કેવો ખેલ કર્યો, ઝીણા જાલવામાં નહી માલ માટે મોટાને જોશે. નાના નાના માણસોને પકડીને અધર્મમાં ડૂબાડવા, એમાં શું માલ છે, એનાથી મારો બિઝનેસ કેટલો થશે. મોટી મોટી માછલીને પકડો, મોટા ધર્માચાર્યો, મોટા રાજા મહારાજાઓ, એ જો અધર્મના અખાડા બનશે ને તો પાછળની પ્રજા તો એની મેળે અધર્મમાં રંગાઈ જશે. આવી રીતે માયાએ
વ્યૂહ રચ્યો શ્રીમદ ભાગવતમાં વાત આવે છે, નિષ્કુળાનંદ સ્વામી ઉલ્લેખ કર્યો છે, આપણા ઘણા બધા શાસ્ત્રોમાં પણ છે. આ કળિયુગમાં માયાનું ચક્ર વ્યૂહ એટલું ખતરનાક છે, તમારે ને મારે જો બચવું હોય ને, અરે માયા માટે તો શાસ્ત્રમાં કેટલું લખ્યું છે. પૂજ્યપાદ ગુરુજીએ શિક્ષાપત્રી ભાષ્યની વડોદરામાં કથા કરી છે, એમાં માયા ઉપર કલાકો સુધીની કથા છે, એકવાર સાંભળવી જોઈએ. બોલીએ છીએ માયા માયા માયા, પણ માયા કોને કહેવાય એ આપણને સમજાતું નથી. ગુરુજીની એ કથાને ખરેખર આપણે હૃદયથી સમજવી જરૂરી છે. જો માયા સમજાશે ને તો જ ભગવાન સમજાશે. ઘણીવાર આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, માયામાં રહીને કરીએ છીએ. પેલો પોપટ હતો, રટે સદા પોપટ રામ રામ, તેથી ન પામે ઝટ મોક્ષ ધામ. રટે સદા પોપટ રામ રામ, તેથી ન પામે ઝટ મોક્ષ ધામ. પોપટના રામ કામ ન કરે એમ ઘણી વાર આપણી ભક્તિ પોપટના રામ જેવી હોય છે. પારધી આતા હે, જાલ બિછાતા હે, દાના ડાલતા હે, લેકિન પોપટ નહીં ફસેગા. આમ બોલતો જાય, દાણા ખાતો જાય, જાળમાં ફસાઈ જાય, પકડાઈ પણ જાય, તો એ પાછો બોલે શું? પારધી આતા હે, જાલ બિછાતા હે, દાના ડાલતા હે, લેકિન પોપટ નહીં ફસેગા. ઘણીવાર આપણું જ્ઞાન, આપણો સત્સંગ, આપણી ભક્તિ આ પોપટના રામ જેવી હોય છે, પોપટના રામ જેવી. માયામાં ડૂબીને આપણે ભક્તિ કરીએ છીએ, ભગવાન પાસેથી પણ માયા માગીએ છીએ, ભગવાન પાસેથી પણ આપણે આપણા અંતરમાં માયાનો જોર વધે એવા જ પ્રયત્નો કરીએ છીએ. એટલે તો મહાબળવંત માયા તમારી, જેણે આવર્યા નર નારી. આ માયા મહાબળવંત છે, અત્યંત ભયંકર છે. એનાથી બચવા માટેનો એક જ ઉપાય છે, એક જ ઉપાય. આવી કથા વાર્તા રોજ સાંભળીએ, સાંભળ્યા પછી વિચારીએ, વિચાર્યા પછી વાગોળીએ, આપણને દેખાવા લાગશે, આપણને અનુભવમાં આવવા લાગશે આપણે ક્યાં ખોટા છીએ, આપણે કેટલા ખોટા છીએ. હમણાં બે ત્રણ દિવસથી આપણી કથામાં રોજ વાતો આવે છે. જીવન નાશવંત છે, જીવન ક્ષણ ભંગુર છે. ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા, ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં યે કિસી કા. ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા, હમ રહે ના ન મોહબત રહેગી. આ વાત બે ત્રણ દિવસથી દાદા ચાલે છે ને, ચાર પાંચ ભક્તોના ફોન આવી ગયા, ચાર પાંચ ભક્તોના ફોન આવી ગયા કે સ્વામી ખરેખર આ વાત સાચી છે. હા, મેં કીધું ભલા માણસ આ તો શાસ્ત્રોની વાત સાચી જ હોય ને. એક ભાઈના પરિવારમાં એમના કઝિનનો દીકરો બહુ નાની ઉંમર અચાનક જતો રહ્યો, એમણે વાત કરી. આજે જે હરિભગતનો ફોન આવ્યો, જોબ ઉપર એની સાથે કામ કરનારો એક માણસ અચાનક જતો રહ્યો હમણાં જ, અઠવાડિયા પહેલા. હમ રહે નાન મોહબત રહેગી, દાસતા અપની દુનિયા કહેગી કહેગી, દમ નિકલ જાયેગા આદમી કા, ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા. માટે આ કથા સાંભળીએ, આ કોઈ માટે કથા નથી. હું સમજી શકું તો મારા માટે છે, તમે સમજી શકો તો તમારા માટે છે. હું ઘણી વાર કથામાં કહું છું, જ્ઞાન જેણે બીજા માટે વાપર્યું એ મોટા ભાગના નિષ્ફળ થયા છે, જ્ઞાન જેણે પોતા માટે વાપર્યું એ બધા સફળ થયા છે. આપણે ક્યાં ખોટા છીએ, કેટલા ખોટા છીએ. મન તો એ તો લખી નાખ્યું આપણે, જે સાથે આવતું નથી
એવું જ આપણે ભેગું કરીએ છીએ, થોડું આપણા જીવનમાં પણ જોઈએ આપણે એવું કરીએ છીએ કે બીજું કંઈક કરીએ છીએ? કથા સાંભળવાની જ નહીં, સમજવાની પણ છે. આત્માનંદ સ્વામીએ આવું કામ કર્યું. પુણ્યને પાપ ભેગા થયા હતા, ધર્મને અધર્મના પ્રવાહ ભેગા થયા હતા, પાણીને દૂધ ભેગા થઈ જાય એવી રીતે એને છૂટા પાડ્યા. તમારે ને મારે આપણી અંદર માયા જે ભળી ગઈ છે ને, માયાનો ભાગ જે પેસી ગયો છે ને, એને ઓળખવાનો છે, એને દૂર કરવાનો છે. આપણી અંતરમાં પડેલી માયાને ટાળવાની છે. વચનામૃતમાં શ્રીજી મહારાજે સોનાની અંદર સોની ભેળસેળ કરે છે, કોઈને દેખાતી નથી, આંખની સામે કરી દે તો ખબર નથી પડતી, એવી રીતે માયાને સોનીની જગ્યાએ કહ્યું. અને આત્મા છે, શુદ્ધ ચૈતન્ય છે, સોળ વલ્લા સુવર્ણ જેવો છે, પણ એની અંદર ત્રાંબુ, એની અંદર પિત્તળ એવી રીતે ભેળવી દે, એને આઠ વલ્લું કરી નાખે, બાર વલ્લું કરી નાખે, એમ શુદ્ધ ચૈતન્ય એવો આત્મા, પરમાત્મા જેટલો પવિત્ર એવો આત્મા, ભગવાન જેવો નિર્વિકારી ને દિવ્ય એવો આત્મા, અરે આપણા ઉપનિષદોમાં વેદોમાં નિત્યો નિત્યાનામ ચેતનશ્ચેતનાનામ એકો બહુ નામ યો વિદધાતિ કામાન, ભગવાન અને આત્માના કેવા દિવ્ય સદગુણો લખ્યા છે. અપહત પાપમાં વિજરો વિમૃત્યુ વિજગત્સહ અપિપાસહ સત્ય સંકલ્પ સત્ય કામ, કેટલો દિવ્ય આત્માનો મહિમા લખ્યો છે. એટલે તો સ્વામી વિવેકાનંદ કહેતા, ઈચ એન્ડ એવરી સોલ ઇઝ પોટેન્શિયલી ડિવાઇન. અંગ્રેજીનો એક કવિ એટલા માટે તો કહે છે, વી હેવ કિલ્ડ ધ પોએટ્રી ઓફ લાઈફ. એટલા માટે તો આપણે જ આપણા જીવનની ટ્રેજેડીના કરનારા છીએ. આ કથા આપણે સાંભળ્યા પછી એમાંથી સમજવાનું એટલું છે, આત્માનંદ સ્વામીનું ચરિત્ર હોય, શ્રીજી મહારાજનું ચરિત્ર હોય, આ દરેક મોટા પુરુષો એક જ કામ કરવા માટે અજ્ઞાન અને અધર્મ એમાંથી જીવને પાછો વાળવો, જ્ઞાન અને ધર્મનો માર્ગ એમાં એને આગળ વધારવો. અગ્ને નય સુપથા રાયે અસ્માન વિશ્વાની દેવ વૈયુનાની વિદ્વાન યોધ્યસ્મદ જુહુરાણ મેનો ભૂષ્ઠામ તે નમ ઉક્તિમ વિધેમ. હે પ્રભુ, આપને વારંવાર પ્રણામ કરું છું. ઈશાવાસ્ય ઉપનિષદ. અગ્ને નય સુપથા રાયે અસમાન. આપણા ઉપનિષદોએ કેવી દિવ્ય પ્રાર્થનાઓ કરી. ભગવાનનું એક નામ છે અગ્નિ, આગળ લઈ જનારા હોય એને અગ્નિ કહેવાય. હે આગળ વધારનારા ઈશ્વર, સદગુરુ ગોપાળાનંદ સ્વામી અર્થ કર્યો. હે અમને આગળ વધારનારા, હે અમને ઉર્ધ્વગતિ આપનારા પરમેશ્વર, સુપથા રાયે કલ્યાણના માર્ગમાં અમને આગળ લઈ જજો. સુપથા, અમે તો પ્રભુ બહુ સામાન્ય ને તુચ્છ જીવો છીએ, સુંદર જે માર્ગ હોય ને એનાથી અમને આગળ લઈ જજો. કેવી પ્રાર્થના! અગ્ને નય સુપથા રાયે અસમાન. અમને મુક્તિના માર્ગે સુંદર અને સુવાળો માર્ગ હોય ને એના દ્વારા આગળ લઈ જજો, તો જ અમે આગળ વધીએ એવા છીએ. મુક્તાનંદ સ્વામી એટલા માટે તો કહ્યું, મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સીધિ. મુક્તિનો અટપટો માર્ગ મહારાજે સુગમ કર્યો. આ કથા સાંભળી હજી બહુ સરસ વાતો આવે છે. જુઓ, આમાંથી શીખવાનું એ પંક્તિભેદ ન કરીએ. આપણા સંતોને ભક્તોના જીવનમાં જોવા મળે, સારું હોય ને તો બીજા માટે વાપરી નાખે, પોતાની ચિંતા ન કરે. અને જગતમાં મેં જોયું છે, રસોઈ બને, સારી વસ્તુ બનાવી હોય પહેલાં મૂકી દેવામાં આવે, બધા જમી લે ને છેલ્લે આ સારી વસ્તુ આપણે શાંતિથી જમીશું. આ માણસની અંદર જે વિકૃતિ પડી છે ને, એનું જ નામ પંક્તિભેદ દોષ. સારું બીજાને જમાડી દેવું, પોતાનું પણ વિચારવું નહીં, આ સંત વૃત્તિ છે. બીજી વાત આવી, ધર્મના નામે જે પાખંડ ચાલતું હતું એ આત્માનંદ સ્વામીએ ખુલ્લું કર્યું. હવે ત્રીજી વાત આવે છે, એકવાર આત્માનંદ સ્વામી નાઘેર પ્રાંતના માંડવા કરીને ગામ હતું ત્યાં ગયા. હું અને રામાનંદ સ્વામી પણ તેમની સાથે હતા. રામદાસ સ્વામી ત્યારે જોડે હતા. તે ગામના એક પટેલની વાડીમાં શેરડી પીલવાનું કોળું ચાલતું હતું. અમે શેરડીના વાઢમાં ગયા. સ્વામીએ પટેલને કહ્યું, આ સંતોને શેરડી જમાડો.
पूर्ण तृप्त थाय त्या सुधी भरपेट जमाड़जो, बीजू मारे कशु जोतु नथी। संतों ने शेरड़ी खवड़ावानु आटलू काम तमे करो। त्यारे पेला पटेल खीजाई गया, गमे तेम बोलवा लाग्या, शेरड़ी नहीं मळे, जता रहो, तमारा जेवा तो केटला आवे, बधाने आपीए तो मारो वाढ खाली थई जाय। त्यारे स्वामीए कह्युं, तो पछी तू गोळ खाई ले, शुं एम जाने छे अमारामां कंई बळ नथी। आम कहीने स्वामी चालता थया। पटेलना मनमां कशुं दया न आवी। ज्यां शेरड़ी पीलवानुं कोळुं चालतुं हतुं तेनो बधो रस ऊंचो चढ़वा लाग्यो। शेरड़ी पीलाय, रस आम नीचे पड़े ने दादा, तो ऋषि रस ऊंचो चढ़वा लाग्यो आकाश में। शेरड़ीनो बधो रस आकाश में ऊंचो चढ़वा लाग्यो, फुवारने जेम उड़वा लाग्यो, आकाश में क्या जतो रहे कहीं देखातुं नहोतुं। आवुं ऐश्वर्य थयुं। तेणे घणा धूप दीप कराव्या, केटला इलमीओने जाणकारोने बोलाव्या, अनेक प्रकारना उपाय कर्या, कोईनो कोई उपाय चाल्यो नहीं। पछी पटेल मूंझायो, घोड़े बेसीने आत्मानंद स्वामी पासे दोड़ीने आव्यो, तत्काल मोढ़ामां घास लीधुं, बेहाल थईने मुनिना चरणमां आळोट्यो अने कह्युं, आप जेम कहो तेम हूँ करूँ। हे मुनि, आप साचा सिद्ध छो, अमने हवे ते कळियामां आव्यो, अमे तो थोड़ी बुद्धिवाला जीव कहवाईए, आप तो मोटा महापुरुष छो। त्यारे स्वामीए कह्युं, अमे कंई मोटा सिद्ध नथी, तारा जे मोटा सिद्ध होय ने बोलावी ले, ते जरूर तारी मदद करशे, तू जा, हवे अमे आववाना नथी। रसनी बधी वात हवे वीती गई, अत्यारे तने भावना थई छे, पण हवे अमने तारामां भाव नथी रह्यो। त्यारे पटेले कह्युं, हूँ तो हवे आपनी साथे ज आवीश, फरीने घेर जवानो नथी, हूँ गुनेगार छू, आप जमशो पछी ज हूँ जमीश। त्यारे स्वामीए कह्युं, जो तू सत्संगी था तो अमे बधा पाछा आवीए। त्यारे पटेल तरत सत्संगी थया अने मुनिने कोई अलक्ष्य अभेद्य ब्रह्मरूप मान्या। आत्मानंद स्वामी ने घोड़ा उपर बेसाड़ीने पूज्य भावथी पोताना गाममां लई गया। अखाड़ामां उतारो आप्यो, शेरड़ीनो वाढ अने गोळ वगैरे बधुं समर्पण करी दीधुं। खेडूत पटेले घणो ज पश्चाताप कर्यो, त्यारे ते बधा पापथी छूट्यो। घरना जेटला मनुष्य हता ते बधाने सत्संगी कर्या, त्यारे ते मुनि अतिशय राजी थया, हस्ते मुखे बोलिया, भात ने घी जाजू लावो, आ संतो ने धारथी घी पावो, पछी तमारे जेटला विघ्न छे ते बधानो एक पळ वारमां नाश थशे। स्वामीए जेम कह्युं तेम पटेले बधुं प्रेमथी कर्युं। ते पछी शेरड़ी पीलवानुं कोळुं फेरवा मांड्युं अने स्वामीने ते कोळुंनी आगळ बेसाड्या। જ્યારે સંતોને પૂરી રીતે ઘી પીવડાવ્યું ત્યારે બધા વિઘ્નો દૂર થયા। આ ત્રીજી કથા સમજાવવા એ માગે છે, આપણે ત્યાં અતિથિ દેવો ભવ, આંગણે આવેલો અતિથિ કોઈ પણ હોય, પરંતુ એ ભૂખ્યો છે, એને ભૂખનું દુઃખ છે, તો શાસ્ત્ર એમ કહે છે અન્નદાન પાત્ર કે કુપાત્ર જોયા વગર પણ કરવું જોઈએ। ભૂખ્યા માણસને જમાડવું એક ગ્રહસ્થનું પ્રથમ કર્તવ્ય છે। આંગણે આવેલા અતિથિનો અનાદર કરવાથી કેટલી કેટલી મોટી દુર્ઘટનાઓ થઈ છે, આપણા ઇતિહાસમાં ઘણા બધા પ્રસંગો છે। અત્યારે તો સમય સારો છે, આવા દાખલા બહુ ઓછા બને, તેમ છતાં ઇન્ડિયામાં આજે પણ બને છે। ઇન્ડિયામાં આજે પણ બિરલાજી એનો દાખલો આવો જ છે। અતિ ગરીબ હતા, અતિ ગરીબ, માણ માણ મજૂરી કરીને પૂરું થતું હતું, પણ એક ભૂખ્યો સંત, એણે હાથ લંબાવ્યો, ભાઈ મને કંઈક જમવાનું આપ। ભૂખ્યા સાધુની પીડા જોઈ બિરલાજીને દયા આવી, સાધુને અતિ પ્રેમથી જે કંઈ મળ્યું હતું એમાંથી બધું લાવીને જમાડ્યા, ખૂબ પ્રેમથી જમાડ્યા। સાધુ જમીને તૃપ્ત થયા, અરે તૃપ્ત થયા એટલું નહીં, પૂછ્યું બચ્ચે ક્યાં કરતે હો, અને બિરલાજીએ કહ્યું બસ આ મજૂરી કરું છું, નહીં નહીં છોડ દો એ સબ, મારા આશીર્વાદ છે, તારા ઘરમાં લક્ષ્મીજીનો સદૈવ વાસ થશે, પણ એક નાની મારી ભલામણ છે, તું દેવ કાર્ય સતત ચાલુ રાખજે, દેવ કાર્ય બંધ થશે તો લક્ષ્મીજી પણ તારા ઘરમાંથી નીકળી જશે। ત્રણ ત્રણ પેઢીથી બિરલાજીની દેવ કાર્ય એટલે ભગવત સંબંધી મંદિર સંબંધી કાર્ય, ત્રણ ત્રણ પેઢીથી બિરલાજીના કોઈકને કોઈ નાના મોટા ધર્મશાળાઓ, મોટા મંદિરો, ભારતના તમામ તીર્થસ્થાનોમાં બિરલા મંદિરો છે। તમે વૃંદાવનમાં જાઓ, તમે મથુરામાં જાઓ, તમે અયોધ્યામાં જાઓ, તમે કાશીમાં જાઓ, તમે ગયાજીમાં જાઓ, મોટી મોટી ધર્મશાળાઓ છે, તમે જયપુરમાં જાઓ,
બિરલા મંદિર જ કહેવાય છે બધી જગ્યાએ. તમે મેપમાં શોધો કેટલી જગ્યાએ અમે દર્શન કર્યા છે, અરે ધર્મશાળામાં અમે રોકાયા પણ છીએ. દેવ કાર્ય ચાલુ રાખજે તો ભગવાન તારું કાર્ય પણ સંભાળી લેશે. આજે ત્રણ ત્રણ પેઢીથી બિરલાજીનો સૂર્ય તપતો ને તપતો છે, એક ભૂખ્યા સંતને જમાડ્યા. નેપાળની મહાન પ્રસિદ્ધ કથા, પૃથ્વી નારાયણ સહા નામના રાજા નાના બાળક છે, પશુપતિનાથ મંદિરમાં દર્શન કરવા આવે, પરિક્રમા કરે, એક ભૂખ્યા સાધુ સંતને જોયા, એને પ્રેમથી દહીં જમાડ્યું. પેલા સાધુએ રાજી થઈ એઠું દહીં આપ્યું, રાજા એઠું દહીં પી ગયા. સાધુએ માથે હાથ મૂક્યો અને આશીર્વાદ આપ્યા, જા બેટા, શત્રુઓ તારા પર ચડાઈ કરશે, તું અપરાજિત રહીશ, તને કોઈ જીતી નહીં શકે, અને તારા દ્વારા આ નેપાળની અંદર મહાન કાર્ય થશે, અને પૃથ્વી નારાયણ સહા નામના રાજા દ્વારા નેપાળની અંદર કેટલા સારા અને મહાન ને ક્રાંતિકારી કાર્યો થયા. સંત અને ભક્ત એને જમાડવાનો અત્યંત મહિમા છે. એટલા માટે આપણે ત્યાં પણ, અરે આપણા શાસ્ત્રોમાં કેટલી કથાઓ છે, વ્યાપકાનંદ સ્વામીને જમાડ્યા, પેલો ગરીબ બ્રાહ્મણ હતો, દીકરો મરી ગયો હતો, મરેલા દીકરાને સ્વામીએ રાજી થઈને જીવતો કર્યો. ગુણાત્યાનંદ સ્વામી એટલા માટે બોલ્યા કે આખા બ્રહ્માંડના જીવોને જમાડે ને તૃપ્ત થાય ને જે પુણ્ય થાય એટલું પુણ્ય એક ભગવાનના ભગવદીય ભક્તને જમાડવાથી થાય છે. એટલે આપણે ત્યાં તમામ સારા પ્રસંગોમાં સંતોને ભક્તોને ઠાકોરજીને રસોઈ થાળ આપવો એનો મહિમા છે. એટલા માટે મહિમા છે. અને આપણા હરિભક્તો લગભગ દરેક સારા પ્રસંગોમાં આપણે જોઈએ છીએ, કોઈનો જન્મદિવસ હોય, એનિવર્સરી હોય, બીજો કોઈ સારો પ્રસંગ હોય, ઠાકોરજી સંતોને થાળ આપે છે. આત્માનંદ સ્વામી આ નાની કથા દ્વારા, પોતાના પ્રસંગ દ્વારા તમામ સંસારીઓને શીખવાડ્યું છે કે આપણે આંગણે કોઈ પણ ભૂખ્યો વ્યક્તિ આવે એને અન્ન આપવું જોઈએ, પાત્ર કુપાત્ર જોયા વગર આપવું જોઈએ, એમાં પણ જો પાત્ર હોય અથવા તો સુપાત્ર હોય અથવા તો દિવ્ય પાત્ર હોય તો જોવાનું જ શું. એક અન્નનો દાણો, ભગવાન શ્રી કૃષ્ણ ભૂખ્યા છે, અને એક ચોખાનો દાણો જો જમાડે દ્રૌપદી, આપણે જાણીએ છીએ એક ચોખાનો દાણો ખાલી હતો, દિવ્ય પાત્ર મળી ગયું. તમે જાણો છો સુદામાએ ત્રણ મુઠ્ઠી તંદુલ ભગવાન શ્રી કૃષ્ણને જમાડ્યા. માટે આ કથા મોટા મોટા પુરુષોની એટલું સમજાવે છે, એમણે આ ચરિત્ર કર્યું પેલા પટેલને સત્સંગ કરવા માટે. ઉત્તર ભારતના સંત એમ કહે છે, મને આ વાત ખૂબ ગમે, સંસારિકા દેના ભી લેના હોતા હૈ ઓર મહાપુરુષ કા લેના ભી દેના બરોબર હોતા હૈ. આત્માનંદ સ્વામીને રસોઈ લેવી એ મહત્વ નહોતું, શેરડીનો રસ પીવો એ મહત્વનું નહોતું, એમને તો એ જીવને સત્સંગમાં વાળવો હતો, એ જીવમાં મુમુક્ષુતા દેખાતી હતી, એનું કલ્યાણ કરવું હતું, એટલે સ્વામી આ ચરિત્ર કર્યું. બાકી આસપાસ કેટલા બધા શેરડીના વાઢ હશે જ, સ્વામી બીજે કેમ ન ગયા, એ જીવનું કલ્યાણ કરવું હતું, એટલા માટે સ્વામી આ ચરિત્ર કર્યું. ઘણીવાર લોકો ન સમજી શકે અને આનો અર્થનો અનર્થ કરતા હોય છે, જોયું સાધુ કેવા પાછળ પડી ગયા, પરાણે કઢાવ્યું ને, આને પુણ્ય કહેવાય, આને ધર્મનું કાર્ય કહેવાય. ફરીવાર તમને કહી દઉં, કોઈ પણ મોટા પુરુષ એને માપવાનો પ્રયાસ ન કરવો, થાય તો હાથ જોડીએ, ના થાય તો દૂર રહીએ. મોટા પુરુષને જે તોડવા ગયા છે એ બધા પોતે તોળાઈ ગયા છે. અરે મેં ગઈકાલે સત્સંગી જીવનની વાત કરી હતી, સદગુરુઓને ક્રોધ કરવાની છૂટ આપી, તાડન કરવાની છૂટ આપી. અરે શ્રીમદ ભાગવત કહે છે, મહાપુરુષોનો ક્રોધ પણ કરુણા બરોબર હોય છે, મહાપુરુષોનો ક્રોધ કરુણા બરોબર હોય છે, અને સંસારીની કરુણા પણ ક્રોધ જ છે. ઉપરથી કરુણા દેખાય પણ જન્મો જન્મ ભૂક્કા બોલાવી દે. આપણા મોટા સંતો રાજકોટ ગુરુકુલના શાસ્ત્રીજી મહારાજ આ દ્રષ્ટાંત ખાસ આપતા કે શેરડીની અંદર ઈયળ પડે, શેરડીના સાંઠામાં ઈયળ પડે. શેરડી તો કેવી હોય, મીઠી મધ જેવી. એ શેરડીનો રસ પીને ઈયળ એવી તાજી માજી ફાલી ફૂલીને તડા જેવી થઈ જાય. હા રસમાં જ હોય ને, એને કંઈક ખોટું હોય પછી દાદા. શેરડીના સાંઠામાં ઈયળ પડે પણ ઈયળને ખબર નથી
આ સાઠો કપાશે, હમણાં કોલામાં જશે અને આખે આખો પીલાઈ જશે, જોડે જોડે એ પણ પીલાઈ જશે. સંસારીની દયા કંઈક આવી છે. મુક્તાનંદ સ્વામી એમ કહે, બકરાને મહાજન કરતા કસાઈ ઉપર વધારે હેત થાય છે. કસાઈ ઉપર વધારે હેત પણ એને ખબર ક્યાં છે? આ લીલું ઘાસ તો બે દિવસ પરમ દિવસે છરો ફરવાનો છે. આ માયાની જાળ એને ઓળખી આપણે. આ મહાપુરુષોની દિવ્ય કથાઓ જીવને ભગવાનમાં જોડવા માટેની છે. આવી રીતે અનેક જીવોને ભગવાનમાં જોડ્યા, સત્સંગમાં લીધા, પોતાનું ઐશ્વર્ય બતાવી. હજી પાછી એક એવી કથા, જે કથા આપણે આગળ સાંભળી હતી, ટૂંકમાં વાંચી લઈએ. એકવાર સ્વામી નાઘેર પ્રદેશમાં લોઢવા ગામ ત્યાં પધાર્યા. ત્યાં એક વિઠ્ઠલભાઈ કરીને વિપ્ર સ્વામી પાસે આવ્યો. તેની પત્નીનું મરણ થયું હતું. નાનું બાળક 10 દિવસનું હતું. તેને લઈને સ્વામી આગળ મૂક્યું, કહ્યું, ધાવણ વિના આ મારો પુત્ર મરી જશે. ત્યારે મુનિએ તે વિપ્રને જે ઉપાય બતાવ્યો તે કહું છું. મુનિએ વિપ્રને કહ્યું, આ બાળકને તું ધવડાવજે, તારા સ્તનમાં દૂધ આવશે. અમારા વચને કરીને સ્ત્રીના તનમાં જે પરમેશ્વરે દૂધ આપ્યું છે, તે જ પરમેશ્વર તારા સ્તનમાં પણ દૂધ આપશે. પછી સ્વામીએ જેમ કહ્યું હતું તેમ તે વિપ્રે કર્યું, એટલે તેના સ્તનમાં દૂધ આવ્યું. નાનું બાળક તેના પિતાનું સ્તનપાન કરતું રહ્યું. પુત્ર જીવી ગયો એટલે તેના પિતાએ તે પુત્ર સ્વામીને અર્પણ કર્યો. સ્વામીએ તેનું નામ બાલાનંદ રાખ્યું. અને જ્યારે મુનિનું બ્રહ્મધામ ગમન થયું ત્યારબાદ આ બાલાનંદ લોઢવા ગામમાં રહેતા હતા. આ કથા આપણે આગળ 2-3 દિવસ પહેલા સાંભળી હતી વિસ્તારથી. આ કથામાં પણ સ્વામીનું દિવ્ય ઐશ્વર્ય એ જ છે, મહાપુરુષો પોતાનો પ્રતાપ કેવળ જીવોના કલ્યાણ કરવા માટે વાપરે છે, નહીં કે પોતાની પ્રતિષ્ઠા વધે, નહીં કે કોઈ પાસેથી પૈસા મેળવી લેવાની સ્વાર્થ વૃત્તિ, કેવળ જીવનું કલ્યાણ કરવા માટે. એક દિવસ આત્માનંદ મુનિ સિદ્ધાંચલમાં આવીને રહ્યા. સિદ્ધાંચલ એટલે અત્યારે પાલિતાણા પાસે શેત્રુંજો જે પર્વત છે તે, જ્યાં જૈન મુનિઓના ઘણા બધા દેરાસરો છે. આ વાત તો સ્વામી ગૃહસ્થાશ્રમમાં હતા ત્યારની છે. તે સિદ્ધાંચલમાં એક શ્વેતાંબરી જૈન સાધુની સાથે થોડી ચર્ચા થઈ. ચર્ચા ઘણી ઉગ્ર થઈ. આપણે ત્યાં ચર્ચા એટલે વાદ, વાદમાંથી પછી ધ્યાન ન રાખે તો વિવાદ પણ થાય, અને ધ્યાન રાખે તો સંવાદ થાય. જો સંવાદ થાય તો પરિણામ સારું આવે, અને વિવાદ થાય તો પરિણામ ખરાબ આવે. ગુજરાતીના બહુ સારા કોઈ સાહિત્યકારે લખ્યું, આપણા આખા શરીરમાં સૌથી વધારે વધારે ફાયદો કરાવે એવું અંગ કયું? આપણા આખા શરીરમાં વધારે વધારે આપણને ફાયદો કરાવે એવું અંગ કયું? તો જીભ. જો સરખી ચાલે તો હજારો લાખો કરોડો અબજો રૂપિયા આપે ને, માન મોટાઈ પ્રતિષ્ઠા બધું જ જીભથી થાય છે. આપણા શરીરમાં વધારેમાં વધારે ફાયદો કરાવનારું અંગ કયું? તો જીભ. ફરી પ્રશ્ન પૂછ્યો, આપણા આખા શરીરમાં વધારેમાં વધારે નુકસાન કરાવનારું અંગ કયું? કયું છે? જીભ. જો અવળી ચાલે તો હાડકા વિનાની જીભ. ટંગ વિધાઉટ બોન હેઝ પાવર ટુ બ્રેક ધ બોન્સ. હાડકા વિનાની જીભ અવળી ચાલે તો બધા હાડકા ભંગાવી નાખે. પેલા જૈન મુનિ સાથે ચર્ચા થઈ. ચર્ચા ઉગ્ર બની. ચર્ચા અયોગ્ય હતી એટલે આત્માનંદ સ્વામીને ક્રોધ થયો. સ્વામીના શરીરમાં કંપારી થઈ. સ્વામી ક્રોધિત બન્યા, ઊભા થઈ ગયા. અને સ્વામી જ્યારે ઊભા થઈ ગયા ને, આખો શેત્રુંજો પર્વત ધ્રુજી ગયો. સ્વામી ઊભા થઈને થોડા દૂર ગયા, એટલી વારમાં તો મોટો વજ્રપાત થયો. આકાશમાંથી વજ્ર પડે ને, ભૂકંપ થાય ને, આવો મોટો વજ્રપાત થયો. દેરાસરો તૂટી ગયા, તેમાં રહેલી પ્રતિમાઓ ચૂરચૂર થઈ ગઈ. ઘણા વર્ષ સુધી આવું ને આવું થતું રહ્યું. આવો આત્માનંદ સ્વામીનો અપાર પ્રતાપ હતો. આ તો સાધુ થયા પહેલા ગ્રહસ્થાશ્રમમાં હતા ત્યારે આવો પ્રતાપ હતો. આવા સ્વામી પ્રતાપી હતા, સિદ્ધ હતા, ઐશ્વર્યવાન હતા. આ બધી વાતો સાંભળીને ભગવાન શ્રીહરિ ખૂબ રાજી થયા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ષષ્ઠપુરમાં ભૈરામદાસ સ્વામીએ આત્માનંદ સ્વામીના પ્રતાપની વાત કહી. એ નામે 58મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.